तो सावरकुंडला एपीएमसी ની 27 ઓક્ટોબરે ચૂંટણી ઉમેદવારો માટે ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ હતો. ખેડૂત પેનલની 10 બેઠકો માટે 24 ફોર્મ ભરાયા હતા. 4 ફોર્મ આજે પરત ખેંચાતા હવે 20 ઉમેદવારો વચ્ચે જંગ થઈ. વેપારી પેનલની 4 બેઠક માટે 12 ફોર્મ ભરાયા હતા. વેપારી પેનલના 7 ફોર્મ પરત ખેંચાતા હવે 5 ઉમેદવારો મેદાને છે. સરકારી પેનલની 2 બેઠક માટે 2 ફોર્મ ભરાતા ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે. तो तहेवारों में पंचमहाल तंत्र एलर्ट थयुं छे. जिल्लामां मिठाई अने फरसाण बनावता वेपारी साथे जिल्ला पुरवठा अधिकारीनी महत्वनी बैठकनुं आयोजन करायुं. तहेवारों में मिठाईओ अने फरसाणोनी गुणवत्ता जळवाई रहे अने लोकोनी व्याजबी भावे मिठाईओ मळी रहे तेवी अपील पण कराई हती. जेने ध्यानमां राखी वेपारीओए पण मिठाई अने फरसाणना भावमां 20 अने 30 रूपिया भाव घटाडवानुं नक्की कर्युं छे. तो गरीब परिवारो पण तहेवारोनी उजवणी करी शके ते माटे अनोखी पहल कराई छे. કોઈ પણ પ્રકારની ભેળસેળ કરવામાં ન આવે, તેમજ લોટ મેદો કલર વરખ ડ્રાયફ્રૂટ વગેરે જે વાપરવામાં આવે છે એ તમામે તમામ સ્ટાન્ડર્ડ અને જંતુરહિત વાપરવામાં આવે. લગભગ દરેક આઇટમમાં 20-30 રૂપિયા જેવો ઘટાડો કરવામાં આવ્યો છે કિલા દીઠ, અને જેનો જે ગરીબ કુટુંબો છે એનો પણ લાભ લઈ શકે. વાત ભાવનગરની કરીએ તો ભાવનગરમાં ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. એલસીબીને મોટી સફળતા મળી છે. પોલીસે બાતમીના આધારે શહેરના કુંભારવાડાથી દસનાળા પાસે સફેદ કલરની ક્રેટા કારની તપાસ હાથ ધરી હતી. ત્યારે કારમાં બેઠેલા શખ્સોએ મરચાનો સ્પ્રે છાંટવાનો પણ પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસને કારમાંથી રોકડ દાગીના સહિત અન્ય મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. જોકે તેના આધારે આધાર પુરાવા અંગે કારમાં બેસેલા શખ્સો પુરાવા આપવામાં અસફળ રહ્યા હતા. પોલીસે હાલ શખ્સોને પકડી તપાસ હાથ ધરી છે. એની વધુ પૂછપરછ કરવામાં આવી તો એ લોકો ભાવનગર શહેરમાં આની અગાઉ 3 જગ્યાએ ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત આપી તથા આ ચોરી દરમિયાન જે અન્ય ગાડીઓ વપરાતી હતી એ પણ ભાવનગરથી વલભીપુર જવાના ઓજપુર ગામના પાટિયાની સામે જે તળાવ છે એની બાજુમાં અવાવરું જગ્યાએ બાકીની 2 ગાડી પોતે મૂકેલી હોવાની કબૂલાત કરી. આરોપીઓ સાથે રાખી અને અવાવરું જગ્યાએ જતા બીજી 2 ગાડી કે જેમાં એક સ્વિફ્ટ અને i20 આ 2 ગાડી મળી આવેલ હતી. તો બનાસકાંઠાના હાઈવે પર ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. મામલતદારના ચેકિંગ દરમિયાન ડમ્પર ચાલક ફરાર થયો. ઓવરલોડ રેતી ભરેલું ડમ્પર હાઈવે પર જ ખાલી કર્યું. પેસેન્જર વાહન રેતીમાં સ્લીપ થઈ જતા એક મહિલા પટકાઈ હતી. હાઈવે પર રેતી ફેલાઈ જતા અકસ્માત સર્જાયો. પૂર્વ આરોગ્ય મંત્રી અને ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને પડતી હાલાકીને લઈને સવાલ ઉઠાવ્યા છે. કાનાણીએ આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પત્ર લખ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં હિમોફિલિયાના દર્દી માટે જરૂરી એવા ફેક્ટર 7 અને ફેક્ટર 8ના ઇન્જેક્શનનો જથ્થો પૂરતો પ્રમાણમાં ન હોવા બાબતે રજૂઆત કરી. કુમાર કાનાણીએ આ અંગે સિવિલના વહીવટી તંત્ર પર સવાલ ઉઠાવ્યા. સુરત સિવિલમાં 550 જેટલા દર્દી હિમોફિલિયાની સારવાર લઈ રહ્યા છે. પ્રતિદિન 30-35 જેટલા દર્દીઓ સારવાર લેવા સિવિલમાં જાય છે. ત્યારે પૂરતો જથ્થો ન હોવાના કારણે દર્દીઓને ઇન્જેક્શન નથી મળી શકતું. દર્દીને સમયસર ઇન્જેક્શન ન મળે તો કોઈ અંગમાં ખામી થવાની પણ શક્યતા હોય છે. તો કેટલાક ગંભીર કેસમાં ઇન્જેક્શનના અભાવે મૃત્યુની પણ શક્યતા રહે છે. ત્યારે ઝડપથી ઇન્જેક્શનનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપવા આરોગ્યમંત્રીએ રજૂઆત કરી છે. જીવન રક્ષક કહી શકાય એવા ફેક્ટર 7 અને 8 ના ઇન્જેક્શનો જ્યારે સ્ટોક હોય ત્યારે નવો સ્ટોક પણ આવી જોઈએ. વધારાના ઇન્જેક્શનો પણ ખરીદીને અહીંયા પહોંચાડવો જોઈએ. એની જગ્યાએ ઇન્જેક્શનો ખલાસ થઈ ગયા, એના પણ 4 મહિના થઈ ગયા છે. હજુ પ્રોસેસમાં છે, ટેન્ડરમાં છે. તો મને એવું લાગે છે કે વહીવટી તંત્રનો આ જે વહીવટ છે એ બેદરકારીપૂર્વક વહીવટ છે. ગાંધીનગરના રૂપાલમાં પરંપરા પ્રમાણે દર વર્ષે વરદાયીની માતાની પલ્લી નીકળે છે. નવમા નોરતે ગામમાંથી વરદાયીની માતાની પલ્લી નીકળે છે અને જ્યોતવાળી પલ્લી ઉપર લોકો ઘીનો અભિષેક કરે છે. પલ્લી લોકોની આસ્થાનો વિષય હોવાથી ડુપ્લિકેટ ઘીનું વેચાણ ન થાય તે અંગે તંત્ર પણ એલર્ટ થયું છે.
ફૂડ વિભાગ દ્વારા ઘીનું ચેકિંગ હાથ ધરાશે. ગામમાં રહેતા તમામ લોકો આ પલ્લીમાં ઘીનું અભિષેક કરતા હોય છે. દર વર્ષે પલ્લીમાં ગામમાં જાણે ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. માતાજીની પલ્લીમાં 4-5 લાખ કિલો ઘીનો ભક્તો અભિષેક કરતા હોય છે. આસ્થાના પ્રતીક સમા વરદાયની માતાની પલ્લીમાં ઘીનો અભિષેક કરી લોકો પોતાની માનતાઓ પણ પૂર્ણ કરે છે. લોકોની આસ્થા સાથે કોઈ ચેડા ન થાય તે માટે તંત્ર સતર્ક થયું છે. ડુપ્લિકેટ ઘીનું વેચાણ ઝડપાશે તો કાનૂની કાર્યવાહી પણ હાથ ધરાશે. આ ઉપરાંત પલ્લીમાં દર્શનાર્થી અનેક લોકો આવતા હોય છે. ટ્રાફિક સહિતની સુવિધાઓ માટે મંદિર ટ્રસ્ટ તરફથી પણ કામગીરી કરાઈ છે. મૂળ પલ્લીની અંદર ઘીના અભિષેકથી બધા લોકો પોતાની માનતા પૂર્ણ કરતા હોય છે. એવા સંજોગોમાં જે ત્યાં સ્થાનિક ઘી વેચાણ થતું હોય છે, ઘીના સેમ્પલ લેવાનું અમે લોકો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને કીધેલું છે. દર વર્ષે પણ આવી રીતના ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ પોતાના સેમ્પલ લેતું હોય છે. મોરબીના માળિયા મિયાણામાં પોલીસે અનોખી ગરબીનું આયોજન કર્યું છે, જ્યાં હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થાય છે. પોલીસ પંટાણગણમાં શીતળા માતાજીના સાનિધ્યમાં આયોજિત ગરબીમાં હિન્દુની 60 અને મુસ્લિમની 60 બાળાઓ મળી 120 બાળાઓ નવરાત્રીના 9 દિવસે ગરબે ઘૂમે છે અને મા અંબાની આરાધના કરે છે. માળિયા મિયાણામાં મુસ્લિમ બહુમતી હોવા છતાં વર્ષોથી નિર્વિવાદ આયોજન થાય છે. પોલીસ ગ્રાઉન્ડમાં આયોજિત ગરબીમાં બાળાઓને રોજ રાત્રે અલગ અલગ નાસ્તો પણ કરાવાય છે, જ્યારે અંતિમ દિવસથી લહાણી કરવામાં આવે છે. આ ગરબી સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. પોલીસ સ્ટેશનના પટરાંગણમાં જ કમ્પાઉન્ડમાં જ ઘણા બધા વર્ષોથી થઈ રહી છે, જેમાં હિન્દુ તથા મુસ્લિમની 120 બાળાઓ ગરબે રમવા આવે છે. જ્યારે ગરબી પૂરી થાય 9 દિવસ, ત્યારબાદ તમામને સરખા ભાગે એક લાણીની વહેંચણી કરવામાં આવે છે. અને આ ગરબી અનોખી એટલા માટે છે, ગરબી તો બધે થતી હશે પણ આ ગરબી હિન્દુ અને મુસ્લિમની એકતા જળવાઈ રહે એવો એક સંદેશો આપે છે. હું અહીંયા 3 વર્ષથી ગરબે રમવા આવું છું અને માળિયા પોલીસ સ્ટેશન દ્વારા આયોજન થાય છે. મને અહીંયા બહુ મજા આવે છે અને રોજ ગરબા રમીને અમને ખવડાવવામાં નાસ્તો ખવડાવવામાં આવે છે અને છેલ્લા દિવસે અમને લાણી આપે છે. 4 વર્ષથી હું આવું છું, હું મારી બહેનના, અને અહીંયા નાસ્તામાં બધું સારું સારું આપે છે. બહુ જ મજા આવે છે, અહીંયા રમવા આવી છે. અહીંયા બાળાઓ રમે છે એનું તો ખાસ ઓલું એવું છે કે જે સેફટી છે, કે પોલીસ સ્ટેશનમાં રમે છે તો બાળાઓ મન મૂકીને રમી શકે છે. આ બહાર જો ગરબી થતી હોત તો છોકરીઓ આટલું છૂટથી રમી ન શકે, કારણ કે અહીંયા જેન્ટ્સને આવવાનું એલાઉડ નથી, એટલે છોકરીઓ ખુલાસથી રમી શકે છે. એવું દિવ્યાંગ બાળકોને આત્મનિર્ભર બનાવવા તરફ ભરૂચની કલરવ શાળા અનોખું કાર્ય કરે છે. દિવાળી નજીક આવી રહી છે અને દિવ્યાંગ બાળકો જાત મહેનતે કમાણી કરી શકે તેવો અનોખો પ્રયાસ સાથે કલરવ શાળાએ કર્યો છે. અહીં બાળકો દીવડા અગરબત્તી વગેરે બનાવે છે અને આ દીવડાઓ અને અગરબત્તીઓનું વેચાણ કરી નફો બાળકોમાં વહેંચી તેમની દિવાળીમાં ખુશીઓ ઉમેરવાનું કામ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. બાળકો આત્મનિર્ભર બને તેવા હેતુથી આ સંસ્થા કામ કરે છે અને આ ઉપરાંત બાળકોના વાલીઓ પણ તેમની આ કામમાં મદદ પૂરી પાડે છે. છોકરું મોટું થઈને ત્યારે પોતાના પગ પર ઉભું રહી જાય તો એના માટે ઘણા પ્રોજેક્ટમાં દીવા છે, અગરબત્તી છે, કોડિયા છે, પડિયા છે. અને હવે અમે એક નવો પ્રોજેક્ટ લઈ આવ્યા છે કે એ બેગ બનાવી ને આપણે બેગમાં કોડિયા ભરીને અમે એને આપી શકીએ. મારું બાળક અહીંયા 15 વર્ષથી અભ્યાસ કરે છે અને એ લોકોને અમે એવી ટ્રેનિંગ આપીએ છીએ કે જે એમના પગ પર એ ઊભા થઈ શકે, એ કાલે ઉઠીને એમની રીતે પણ કમાઈ શકે. અને હું મારા લાવેલા ફટાકડા ફોડીશ, આમ બાળકોને સમાજમાં સમાન થયેલ મસ્તક ઊંચું રાખવાના દિશા તરફ અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. એમાંથી સમાજનો અમને ખૂબ સારો સહકાર મળે છે. આજુ ભરૂચની GIDC ની ઇન્ડસ્ટ્રી વાળા પણ અમારા કોડિયાને બધું ખરીદે છે અને એના થકી અમારા બાળકોને પ્રોત્સાહન મળે છે.